નસવાડી તાલુકા પંચાયત મોગલા બેઠક પર પેટા ચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભર્યું. છોટાઉદેપુર જિલ્લાની નસવાડી તાલુકા પંચાયત 12 મોગલા બેઠકના સદસ્યનું અકસ્માતમાં અવસાન થતાં બેઠક ખાલી પડી હતી. તેને લઈ ચૂંટણી યોજવા માટે નસવાડી મામલતદાર ચૂંટણી અધિકારીએ પેટા ચૂંટણી યોજવા જાહેરનામું બહાર પાડતા આજરોજ 12 મોગલા અનુસૂચિત જાતિની બેઠક માટે કોંગ્રેસના ઉમેદવાર તરીકે વિપિનચંદ્ર દિનુભાઈ પરમારનું ફોર્મ કોંગ્રેસના તાલુકા પ્રમુખ જયેન્દ્રસિંહ સોલંકી તેમજ કાર્યકરો દ્વારા નસવાડી મામલતદાર ચૂંટણી અધિકારીને આપ્યું હતું. ત્યારે કોંગ્રેસના તાલુકા પ્રમુખ જયેન્દ્રસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે ગત ચૂંટણીમાં અમારા કોંગ્રેસના ઉમેદવાર વિજેતા થયા હતા, પરંતુ કમનસીબે અમારા સદસ્યનું અકસ્માતમાં મોત નિપજ્યું હતું. પરંતુ આ પેટા ચૂંટણીમાં કોંગ્રેસ ફરીથી અમારા ઉમેદવાર જંગી બહુમતીથી વિજેતા થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. અલ્લારખા પઠાણ, ZSTV, છોટાઉદેપુર. આજરોજ તારીખ 12/11/2021 રોજ અમારું નસવાડી તાલુકા પંચાયતની જે પેટા ચૂંટણી મોઢલા તાલુકા પંચાયત 12 મોઢલા તાલુકા પંચાયત પેટા ચૂંટણી આવેલ એમાં પલાસણી ગામના વિપિનભાઈ અમારા ઉમેદવાર છે, વિપિનભાઈ વિનુભાઈ પરમાર, એમનું ફોર્મ ભરાયું છે. અને આ જ તાલુકા પંચાયત સહિત મોઢલા અમે ગઈ વખત પણ કોંગ્રેસ પાસે હતી અને કોંગ્રેસના અમારા ઉમેદવાર વિજેતા બન્યા હતા, પણ કમનસીબ એવું કે એમને એક્સિડન્ટલી મોત થતાં આ પેટા ચૂંટણી આવી છે. તો આ પેટા ચૂંટણીમાં પણ અમે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર આ વિપિનભાઈને જંગી બહુમતીથી જીતાડશું, એ જ પ્રભુ પ્રાર્થના સાથે વિનું છું. નસવાડી તાલુકા પંચાયતમાં પેટા ચૂંટણી જે આવેલ છે 12 મોદલા તાલુકા પંચાયતની, ગઈ વખતે અમે કોંગ્રેસ પક્ષ તરફથી અમારા કનુભાઈ ઉણકાભાઈની જીત થયેલ, પણ એમાં એમનું દુઃખદ અવસાન થતાં હમણાં પેટા ચૂંટણી છે એમાં અમે વિપિનભાઈને ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે. અને આ વખતે અમે કોંગ્રેસ પક્ષ તરફથી જોરદાર જંગી બહુમતીથી આવી નમસ્કાર. હું સરવેજભાઈ રશીદભાઈ મેમણ, જિલ્લા ભાજપ કારોબારી સભ્ય, જિલ્લા તેમજ તાલુકાની જનતાને દીપાવલી તેમજ નૂતન વર્ષની શુભેચ્છા પાઠવું છું. સમગ્ર નસવાડી તાલુકાની જનતાને હું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગોપાલસિંહ શિવસિંહ ચૌહાણ આવનાર દીપાવલી અને નવ વર્ષના શુભેચ્છા પાઠવું છું, અને નવ વર્ષ સૌને ફળદાયી યશસ્વી નીવડે એ બદલ હું શુભેચ્છા પાઠવું છું. સમગ્ર ગુજરાતની જનતાને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને સમગ્ર ઉમરગામથી અંબાજી સુધીની આદિવાસી પટ્ટીમાં નવા વર્ષના તમામ જનતાને શુભેચ્છા પાઠવું છું અને દીપાવલીની પણ શુભેચ્છા પાઠવું છું. અને સમગ્ર ગુજરાતની અંદર પ્રગતિ થાય, સમગ્ર ગુજરાતની જનતા શાંતિમય અને સુખમય પ્રાપ્ત કરે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. અને સમગ્ર જે આખા ગુજરાતની જે જનતા છે એ કોરોના મહામારીમાં ત્રીજી લહેરની અંદર જે લડાઈ લડી રહ્યા છે એ મહામારીમાં એમનો સામનો કરવાનું પરમ કૃપાળુ પરમાત્મા એમને શક્તિ અર્પે એવી શુભેચ્છા સાથે હું સમગ્ર જનતાને દીપાવલી અને નવા વર્ષના શુભકામના પાઠવું છું. જસુભાઈ ભીલ, ગુજરાત ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ, આદિવાસી મોરચો.
નસવાડી તાલુકા પ્રમુખ તેમજ નસવાડી તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સદસ્ય શ્રીઓ વતી હું નસવાડી તાલુકાની જાહેર જનતા ભાઈઓ બહેનો નવયુવાન મિત્રો તેમજ બાળ ગોપાળ મેં દિવાળી તેમજ નૂતન વર્ષ નિમિત્તે આપ સૌનું આરોગ્ય તેમજ આવનાર વર્ષ સૌનું શુભ નીવડે એવી તમામ ભાઈઓ બહેનો નવયુવાન મિત્રોને શુભેચ્છા પાઠવું છું। જેસ્વર રાજેશ કુમાર બબલુ જગત નારાયણ રહેવાસી કડોલી મોડી હું બધા આપણે આમ જનતાને એવું શુભેચ્છા પાઠવું છું કે નવું વર્ષ ને દિવાળીનું નૂતન વર્ષ બધાને સારું નીવડે બધા આરામદાયી સુખદાયી રહે એવું હું શુભેચ્છા પાઠવું છું।